નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે છો મિત્ર તન્ના સાથે. મિત્રો, ગયા લેક્ચરમાં તમને ખ્યાલ હશે કે આપણે જે આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતોની ચર્ચા કરીએ છીએ તેમાં મેન્ડલ દ્વારા જે વટાણાના 7 વિરોધાભાસી લક્ષણોને ધ્યાનમાં રાખેલ હતા તેની ચર્ચા કરેલ હતી, બરાબર છે. આજે આપણે તેમાંથી એવું સમજવાનું છે કે 7 વિરોધાભાસી લક્ષણો પૈકી કોઈ પણ એક લક્ષણને જો ધ્યાનમાં રાખવામાં આવે તો વારસાગમન કેવું થશે, એટલે કે વારસા સ્વરૂપે પેઢીમાં એ લક્ષણ કઈ રીતે ઉતરશે. ક્લિયર? તો તેને કહીશું આપણે એક જનીનનું વારસાગમન, એટલે કે માત્ર એક જ લક્ષણને ધ્યાનમાં રાખીને પ્રયોગ કરવાનો થશે. એટલા માટે આપણે તેને એક સંકરણ પ્રયોગ તરીકે પણ ઓળખી શકીએ. મિત્રો, પ્રશ્ન છે બહુ અગત્યનો છે, 3 કે 5 માર્કના પ્રશ્ન તરીકે પૂછી શકાય, એટલે ખાસ નોટ ડાઉન પણ કરતા રહેજો. અને બીજી વસ્તુ, જ્યારે જ્યારે અગત્યના મુદ્દાઓ સમજાવતો જાઉં ત્યારે ખાસ તમે સાથે પણ નોટ ડાઉન કરી શકો, અને છેલ્લે તમને એક સમય એવો આપીશ કે જેને કારણે તમે આખી આખી માહિતી જે તૈયાર થઈ ગઈ હોય એને તમે લખી શકશો, બરાબર છે. તો મિત્રો, અહીં આપણે આ જે પ્રયોગ છે તેને અલગ અલગ વિભાગમાં ભણીશું. પહેલાં આપણે એના સ્ટેપ્સ ભણીશું, ત્યારબાદ તેનું વર્ણન કઈ રીતે કરી શકાય અથવા તો તેનું અવલોકન અને તારણ શું મળ્યું, એ ઉપરાંત તેમાં જે કારકોની વાત કરવાની છે તેની સમજૂતી પણ લઈશું, અને છેલ્લે પુનેટ સ્ક્વેર દ્વારા પણ આ પ્રયોગ કઈ રીતે સાબિતી આપી શકે અથવા તેની સમજૂતી પુનેટ સ્ક્વેર દ્વારા કઈ રીતે મેળવી શકાય એ પ્રશ્ન પણ અલગથી પૂછી શકાય છે. ટૂંકમાં આજે આપણે સંપૂર્ણપણે એક સંકરણ પ્રયોગની બધી જ માહિતી મેળવી લેવાની છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, દરેકે દરેક મુદ્દાઓને નોટ ડાઉન પણ કરતા રહેજો. ક્લિયર? તો શરૂઆત કરીએ. મિત્રો, તમને ખ્યાલ છે કે જે મેન્ડલ છે તે જનીન વિદ્યાના પિતા કહેવાના, કારણ કે પહેલી જ વખત જનીન વિદ્યામાં આ પ્રકારના પ્રયોગો, એટલે કે એક પેઢીમાંથી બીજી પેઢીમાં જે વારસાગમન થાય છે તેની સફળતાપૂર્વકની સમજૂતી કહી શકાય કે ગાણિતિક નિરૂપણ સાથેની સાબિતી કહી શકાય એ મેન્ડલે આપી, બરાબર છે. મેન્ડલે જે પ્રયોગ કર્યા તેમણે વટાણાના છોડ પર કર્યા, આપણે તેની વાત કરી લીધેલ છે. તેમણે જે ગાર્ડન પી છે, જે વટાણા છે, જેનું વૈજ્ઞાનિક નામ પીઝમ સટાઇવમ, બરાબર છે, તેનો અભ્યાસ કર્યો હતો. તેમાં એક સંકરણના પ્રયોગ માટે તેમણે એક લક્ષણને ધ્યાનમાં લીધું, અને તે લક્ષણ હતું છોડની ઊંચાઈ, બરાબર છે. એટલે કે બે પ્રકારના છોડ લીધા, ઊંચો છોડ અને નીચો છોડ, કે જે છોડ હતા તે છોડ શુદ્ધ હતા, એટલે કે તેમણે શુદ્ધ ઊંચા છોડ સાથે શુદ્ધ નીચા છોડનું સંકરણ કરેલું. મિત્રો, ફરીથી યાદ કરીએ, ગયા લેક્ચરમાં કહેલું હતું શુદ્ધ છોડ એટલે એવા છોડ કે જેમનામાં કોઈ વખત ભૂતકાળમાં કૃત્રિમ સંકરણ થયેલું ના હોય, એટલે કે માત્ર ને માત્ર સ્વપરાગનયનને કારણે જ તેના જનીનો અથવા તો તેના બાળ છોડ ઉત્પન્ન થયેલા હોય, બરાબર છે. ફરીથી, શુદ્ધ છોડ એટલે એ પ્રકારના છોડ કે ભૂતકાળમાં ક્યારેય પણ કૃત્રિમ સંકરણ વડે કોઈ બાળ છોડ ઉત્પન્ન થયેલ હશે નહીં, માત્ર ને માત્ર સ્વપરાગનયનની ક્રિયા જ થયેલી હોય, અને જે છોડ ઉત્પન્ન થયા એ શુદ્ધ છોડ હશે, એટલે કે શુદ્ધ ઊંચા છોડ હશે અથવા તો શુદ્ધ નીચા છોડ હશે. ક્લિયર? મેન્ડલે તેનો ઉપયોગ કર્યો, તેમણે જે પદ્ધતિ અપનાવી તેમાં આપણે યાદ કરો અગાઉના ચેપ્ટરમાં વાત કરેલી છે, ઇમેસ્ક્યુલેશન અને બેગિંગ, એટલે કે પુષ્પ જ્યારે અપરિપક્વ હોય, જ્યારે ખીલેલું નથી, એ સમયે પુષ્પમાંથી પુંકેસરનો ભાગ દૂર કરી દેવો, નર ભાગ દૂર કરી દેવો, અને તેના પર કાગળની કોથળી ચડાવી દેવી. એટલે નર ભાગ દૂર કરવાની પદ્ધતિ એટલે ઇમેસ્ક્યુલેશન, અને કોથળી ચડાવવી કે જેને કારણે બીજા કોઈ પુષ્પની પરાગરજ તેના ઉપર આવી જશે નહીં એ અટકાવવા માટેની પદ્ધતિ એટલે બેગિંગ, બરાબર છે. તો તેમણે જે શુદ્ધ ઊંચા છોડ લીધા તેમાં તેમણે ઇમેસ્ક્યુલેશન અને બેગિંગ કર્યું, એટલે કે તેમાંથી અપરિપક્વતાના સમયે પુંકેસરને દૂર કર્યું અને તેના પર કાગળની કોથળી ચડાવી દીધી કે જેને કારણે અન્ય પુષ્પની પરાગરજ તેનું ફલન કરી શકે નહીં. ક્લિયર? એટલે એ છોડ કયો થયો? હવે માદા છોડ થયો. શું કામ? તો કે વટાણાના જે પુષ્પો હતા ને એ બધા જ ઉભયલિંગી પુષ્પો હોય, એટલે ઉભયલિંગી પુષ્પ એટલે કે બે લિંગ હશે, નર અને માદા. નર ભાગ દૂર કરી દીધો તો વૈધો માત્ર માદા ભાગ. ક્લિયર? તો એ હવે માદા પુષ્પ થઈ ગયું. અને જે શુદ્ધ નીચા છોડ હતા એના પુષ્પની પરાગરજને આના પર છંટકાવ કર્યો, એટલે પરાગનયનની ક્રિયા જે કરી એમાં આ પ્રકારની ક્રિયા થઈ, એટલે આનું પરાગરજ દીધું અને આમાં
પરાગરસ્તુ દૂર કરેલ છે, પુંકેસર દૂર કરેલ છે, માટે આના જે પરાગાશન પર આની પરાગરસનો છંટકાવ કર્યો, માટે આ થશે નર ભાગ, આ થશે માદા ભાગ, ક્લિયર? અને તેમના વચ્ચે જે સંકરણ થયું, એ સંકરણ કઈ રીતે થયું એ તમે ઇમેજમાં જોઈ શકો છો, ક્લિયર? ફરીથી જોવો જોઈએ, પુષ્પો છે, એક પુષ્પમાં ઇમેજ ક્રિએશન દર્શાવેલ છે, બીજા પુષ્પમાંથી જે પરાગરજ આવે છે તેને કારણે તેનું ફલન થશે. મિત્રો ખાસ સમજો, ફલન થયા બાદ તેમાં જે શિંગ ઉત્પન્ન થાય છે, એ શિંગના જે દાણા છે, એ બીજ છે, તેને વાવવામાં આવ્યા અને તેને અંતે જે F1 પેઢી મળી, એટલે કે પહેલી પેઢી મળી, પહેલી સંતતિની પેઢી મળી, તેમાં બધા જ છોડ ઊંચા થયા, તમે જોઈ શકો છો ઇમેજમાં, ક્લિયર? તો મેન્ડલને પ્રશ્ન થયો કે એક છોડ ઊંચો હતો અને એક છોડ નીચો હતો, તેમના વચ્ચે સંકરણ કર્યું તો બધા જ બાળ છોડ ઊંચા કેમ થયા, એકેમાં નીચાપણા લક્ષણ આવ્યું કેમ નહીં, ક્લિયર? આ પ્રશ્ન એમને સતાવતો હતો. આગળ તેમણે પ્રયોગો ચાલુ રાખ્યા, પ્રયોગો ચાલુ રાખ્યા ત્યારે તેમને જોવા મળ્યું કે જે ચોક્કસ ઊંચા અને નીચા છોડ હતા તેમના વચ્ચે ફલન કર્યું હતું ત્યારે બધા ઊંચા છોડ મળ્યા, પરંતુ F2 પેઢીમાં શું થયું? એટલે કે તેણે શું કર્યું આગળ, કે F1 પેઢીમાં જે ઊંચા છોડ મળ્યા હતા તેમની વચ્ચે જ સ્વફલન કરાવ્યું, બરાબર? સમજો ફરીથી, F1 પેઢીમાં જે બધા ઊંચા છોડ મળ્યા એ ઊંચા છોડમાં સ્વફલન કરાવ્યું, એટલે કે તેના જ પુષ્પની પરાગરજ તેના જ પુષ્પમાં પરાગાશન પર સ્થાપિત કરાવ્યું, અને તેને કારણે જે તારણો મળ્યા એ તારણો તેને અચંબામાં મૂકી દીધા. કઈ રીતે? પ્રયોગ જોઈએ. બીજી ઇમેજમાં તમે જોઈ શકો છો કે અહીં એક ઊંચો છોડ, એક નીચો છોડ, એમના પ્રયોગનું વર્ણન આપણે જે કર્યું એ જ માહિતી છે, તેમાંથી બધા જ ઊંચા છોડ મળ્યા એટલે કે દર્શાવેલ છે. પી પેઢીમાં એટલે કે પિતૃ પેઢીમાં ઊંચો છોડ નીચો છોડ હતા, જેની F1 પેઢીમાં ઊંચો છોડ હતો અને તેની બીજા ઊંચા છોડ સાથે સ્વફલન કરાવવામાં આવ્યું, તો સ્વફલનને અંતે શું ઉત્પન્ન થયું? જો F2 પેઢીમાં ત્રણ છોડ ઊંચા અને એક છોડ નીચો, એટલે કે 3:1 પ્રમાણ મળ્યું, તો અહીં બીજો પ્રશ્ન થયો. ફરીથી પહેલી પેઢી જે હતી એમાં બધા ઊંચા અને નીચા હતા, બરાબર છે? તો F1 પેઢીમાં શા માટે ઊંચા થયા, નીચો એકમ શું કામ નથી, ક્લિયર? બીજો પ્રશ્ન એને એવો થયો કે F1 પેઢીમાં એક પણ નીચો છોડ નહોતો, તો પછી F2 પેઢીમાં નીચો છોડ આવ્યો કેવી રીતે? એટલે આવા જે પ્રશ્નો હતા તેનું તેણે સોલ્યુશન કરવા માટે અમુક ચોક્કસ ક્રિયાવિધિની વાત કરી, અને તેમાં તેણે એવું નક્કી કર્યું કે એ છોડમાં એવું કાંઈક છે કે જે લક્ષણોના વહન માટે જવાબદાર છે, અને તેને કહ્યું તેમણે કારક, ક્લિયર? ટૂંકમાં જે તેમણે પહેલો પ્રયોગ કર્યો એ પહેલા પ્રયોગમાં તેમણે ઊંચા છોડ નીચા છોડ વચ્ચે સંકરણ કરાવ્યું, F1 પેઢીમાં બધા છોડ ઊંચા મળ્યા, ત્યારબાદ તેમના વચ્ચે સ્વફલન કર્યું અને તેમાં 3 છોડ ઊંચા અને 1 છોડ નીચો મળ્યો, ટૂંકમાં 75% છોડ ઊંચા મળ્યા, 25% છોડ નીચા મળ્યા. ત્યારે એમને પ્રશ્ન થયો કે નીચો છોડ આવવાનું કારણ શું, અને તેમણે કારકોની માહિતી આપી, અને આ કારકોની સમજૂતીમાં આગળ વધીએ તો પિતૃ પેઢીમાંથી સંતતિના લક્ષણોનું વહન કરવા માટે જે જવાબદાર ઘટકો છે તેમને કહીએ કારકો, ક્લિયર? ટૂંકમાં એવો કોઈ ઘટક છે કે જે પિતૃ પેઢીમાંથી બાળ પેઢીમાં લક્ષણોનું વહન કરે છે, ક્લિયર? અને એમ પણ કહી શકાય કે લક્ષણોનું નિર્ધારણ કરવા માટે જવાબદાર ઘટક હોય તો તે છે, બરાબર છે? તો લક્ષણોના નિર્ધારણ માટે જવાબદાર ઘટકો તે છે, એટલા માટે તે કારક થયા, બરાબર છે? ઓકે, બીજું કારકોના બીજા લક્ષણની વાત કરીએ તો તે હંમેશા જોડમાં હોય. મિત્રો ખાસ યાદ રાખજો, કારક હંમેશા જોડમાં જ હશે, પહેલી વાત. બીજું, જોડમાં હશે ત્યારે તે સમાન પણ હોઈ શકે અને અસમાન પણ હોઈ શકે, ક્લિયર? સમાન એટલે બે એક સરખા કારક ભેગા હોય તો તેને સમાન કહેવાય, સમયુગ્મી પણ કહી શકાય, પરંતુ બે અલગ અલગ કારકો હોય તો એને વિષમયુગ્મી કહેવાય. હા, લક્ષણ એક જ હોય. કઈ રીતે? આગળ સમજીએ તો જે અસમાન કારકો છે એ અસમાન કારકોમાંથી પ્રચ્છન્ન અને પ્રભાવી એમ બે કારકોની સમજૂતી આપી શકાય. કઈ રીતે? દાખલા તરીકે સમજો, એક કેપિટલ T અને એક સ્મોલ T, આવા કોઈ કારકની વાત કરી, ક્લિયર?
તો આ પ્રભાવી છે અને આ પ્રચ્છન્ન છે. પ્રભાવી શા માટે? જે પોતાના લક્ષણને અભિવ્યક્ત કરાવશે. એટલે કે પિતૃ પેઢીમાંથી જે લક્ષણ આવેલ છે તે બાળ પેઢીમાં જાય ત્યારે બે માંથી જે લક્ષણ પોતે અભિવ્યક્ત થાય એ પ્રભાવી કારક કહેવાશે. પરંતુ જે લક્ષણ અભિવ્યક્ત થશે નહીં તેને કહેશું પ્રચ્છન્ન કારક. મિત્રો ખાસ યાદ રાખજો, પ્રચ્છન્ન કારક હંમેશા પ્રભાવી કારકની હાજરીમાં જ અભિવ્યક્ત ન થાય. અહીં તમારે સ્પેસિફિક વાત કરવી પડે, પ્રચ્છન્ન કારક અભિવ્યક્ત થાય નહીં પરંતુ ક્યારે? પ્રભાવી કારકની હાજરી હોય ત્યારે. પરંતુ જો પ્રભાવી કારક ગેરહાજર હોય તો તે પોતાનું લક્ષણ બતાવે. દાખલા તરીકે બંને સ્મોલ ટી છે, બંને પ્રચ્છન્ન કારક છે, અહીં પ્રભાવી કારક છે નહીં, તો પ્રભાવી કારકની ગેરહાજરીમાં આ પ્રચ્છન્ન કારકો પોતાનું લક્ષણ બતાવી શકે અને બતાવશે. બરાબર છે? તો પ્રભાવી કારક કોને કહેવાય? જે અભિવ્યક્ત થાય તે, અથવા તો પોતાની હાજરીમાં બીજાને અભિવ્યક્ત થવા દેશે નહીં, ડોમિનન્ટ રહેશે, પ્રભાવ બતાવશે, તો પ્રભાવી કારક થયો. અને પ્રચ્છન્ન કારક પ્રભાવીપણાની અસર હેઠળ પોતાનું કાર્ય દેખાડશે નહીં, પોતાનું લક્ષણ અભિવ્યક્ત કરશે નહીં. એટલે કે પ્રભાવી કારક હશે તો પોતે પોતાનું લક્ષણ બતાવશે નહીં, તો તેને કહીશું આપણે પ્રચ્છન્ન કારક. બરાબર છે? મેન્ડલે આ પ્રયોગમાં જે વૈકલ્પિક કારકોનો ઉપયોગ કર્યો હતો એની વાત કરીએ તો વૈકલ્પિક કારકો એટલે કે એલીલ, એટલે શું કહી શકાય કે એક લક્ષણ માટે બે અલગ અલગ કારકો હોય. સમજીએ, અહીં આપણે વાત કરી એને જ મેં અહીં દર્શાવેલ છે. તમે જોઈ શકો છો કે ત્રણ પ્રકારના કારકોની શક્યતા રહેશે. બરાબર? બંને કેપિટલ ટી હોય તો સમયુગ્મી કહેવાય, બંને સ્મોલ ટી હશે તો પણ સમયુગ્મી કહેવાશે, પરંતુ એક કેપિટલ ટી અને એક સ્મોલ ટી લઈએ તો તેને કહેવાશે વિષમયુગ્મી. ક્લિયર? તો તમને પ્રશ્ન થાય કે અહીં ટી એટલે શું? સિમ્પલ, ટી એટલે આપણે છોડની ઊંચાઈ માટે સંજ્ઞા લીધેલી છે, ટોલ. બરાબર છે? ટી એ ડબલ એલ, ટોલની સંજ્ઞાને આપણે કેપિટલ ટી વડે દર્શાવેલ છે. પણ ઊંચાઈ વધુ હોય તો કેપિટલ ટી અને ઓછી ઊંચાઈ માટે સ્મોલ ટી ધારવાનું થાય. ક્લિયર? ફરીથી, વધુ ઊંચાઈ માટે કેપિટલ ટી અને ઓછી ઊંચાઈ માટે સ્મોલ ટી ધારવાનું થશે. ક્લિયર? ઓકે, હવે આગળ વધીએ. આ જે વૈકલ્પિક કારકો હતા મેન્ડલે તેને જે ઊંચા છોડ અને નીચા છોડના પ્રયોગમાં કઈ રીતે વાપર્યા એની સમજૂતી મેળવશું. ક્લિયર? આ આખી આખી માહિતી તમે જે પ્રશ્ન લખાવીશ તેમાં પણ લખી શકો છો, તમારી ટેક્સ્ટબુકમાં સાથે આપેલ છે તે પ્રમાણે, અને પુનેટ સ્ક્વેરના વિભાગમાં પણ તમે દર્શાવી શકશો. ક્લિયર? હવે પેલા પુનેટ સ્ક્વેરની ટૂંકમાં સમજૂતી લઈને, તો રેજિનાલ્ડ સી પુનેટ એક બ્રિટિશ જનીન શાસ્ત્રી હતા અને તેમણે ગાણિતિક નિરૂપણ માટે એક પદ્ધતિ આપી જે મેં બોક્સમાં દર્શાવવાની પદ્ધતિ છે. એટલે કે જનીનોની અભિવ્યક્તિ કઈ રીતે થાય છે તેને બોક્સમાં, ચોરસ બોક્સમાં કઈ રીતે ઇઝીલી દર્શાવી શકાય અને તેનું ગાણિતિક નિરૂપણ કઈ રીતે મેળવી શકાય તે પદ્ધતિ પુનેટ દ્વારા આપવામાં આવેલી હતી. માટે તેને પુનેટ સ્ક્વેર પદ્ધતિ કહેવામાં આવે છે. ક્લિયર? મેન્ડલે જે પ્રયોગ કર્યો તેને આ પદ્ધતિ દ્વારા આપણે સાથે સાથે સમજતા જઈએ. તો જે એક સંકરણ પ્રયોગમાં જે બે વૈકલ્પિક કારકો લેવામાં આવેલ હતા, એટલે કે ઊંચા છોડ માટે અને નીચા છોડ માટે, તેની વાત કરીએ તો પી પેઢી એટલે કે પિતૃપેઢી, પિતૃપેઢીમાં શુદ્ધ ઊંચા છોડ બંને કેપિટલ ટી અને શુદ્ધ નીચા છોડ બંને સ્મોલ ટી લીધેલા. ક્લિયર? તેમાં અર્ધીકરણ થાય, એટલે કે જ્યારે એમાંથી નર જન્યુ અને માદા જન્યુ એટલે કે પરાગરજ, અહીં વાત કરીએ આપણે, અને અંડકોષ જે મળશે એ તો અર્ધીકરણથી મળ્યા હશે, ખ્યાલ છે આપણને? તો અર્ધીકરણ થાય એટલે શું થશે? રંગસૂત્રો અડધા થઈ જાય. બરાબર? તો આપણે રંગસૂત્રો અડધા કરીએ. ક્લિયર? અર્ધીકરણ થયું, રંગસૂત્રો અડધા થયા, તો જે જન્યુઓ મળ્યા એટલે કે નર જન્યુ કે માદા જન્યુ, અંડકોષ કે શુક્રકોષ મળ્યા એટલે કે પરાગરજ મળ્યા, તેની વાત કરીએ તો અહીં તમે જુઓ છો કે બંને કેપિટલ ટી અલગ અલગ જન્યુમાં રહેશે અને આમાં પણ અર્ધીકરણ થવાથી અલગ અલગ થઈ જશે, બે સ્મોલ ટી થશે. ક્લિયર? હવે તેમના વચ્ચે ફલન કરાવવામાં આવે, એટલે કે પરાગનયનની ક્રિયા થશે. બરાબર? પરાગનયનની ક્રિયાના અંતે શું ઉત્પન્ન થાય તે આપણે સમજતા જઈએ. F1 પેઢી મળશે, F1 પેઢી એટલે કે પેલી સંતતિની પેઢી. બરાબર છે? આ F1 પેઢીમાં શું જોવા મળશે? અહીં તમે જુઓ
પહેલા જન્યુ સાથે પહેલા જન્યુ સંકરણ એટલે એક સાથે એક કેપિટલ ટી સ્મોલ ટી બરાબર છે અહી પહેલા સાથે બીજું તો કેપિટલ ટી સ્મોલ ટી ક્લિયર અહી પહેલા સાથે સોરી બીજા સાથે પહેલું તો કેપિટલ ટી સ્મોલ ટી અને અહી બીજા સાથે બીજું તો કેપિટલ ટી સ્મોલ ટી મળશે બરાબર છે કેવી રીતે યાદ રાખવાનું પહેલા સાથે પહેલું પહેલા સાથે બીજું બીજા સાથે પહેલું ને બીજા સાથે બીજું ક્લિયર એટલે કેમ યાદ રાખી શકીએ પહેલા સાથે પહેલું પહેલા સાથે બીજું બીજા સાથે પહેલું અને બીજા સાથે બીજું એટલે કે 11 12 21 22 એ રીતે યાદ રાખો તો ચાલે ટૂંકમાં ચારે ચાર જે સિક્વન્સ છે અથવા ચારે ચાર જે શક્યતાઓ છે તે આવી જવી જોઈએ એમાં ભૂલ ન થાય એટલા માટે તો પુનેટ સ્ક્વેરે આનો ઉપયોગ કર્યો એટલે કે પુનેટ દ્વારા આ સ્ક્વેર આપવામાં આવ્યું બરાબર છે સમજી તો અહી જે ચાર છોડ ઉત્પન્ન થયા F1 પેઢીમાં એ ચારે ચાર છોડમાં જે જન્યુઓ હતા કેવા હતા કેપિટલ ટી સ્મોલ ટી બધા એક સરખા હતા ક્લિયર તો અહી ફરીથી પ્રશ્ન થાય તો આ છોડ ઊંચા થશે કે નીચા થશે બરાબર છે ઊંચા થશે કે નીચા જો બંને કેપિટલ ટી હોય તો ઊંચા થાય બંને સ્મોલ ટી હોય તો નીચા થાય પરંતુ એક કેપિટલ ને એક સ્મોલ હોય તો તો અહીં યાદ રાખવાનું જે પ્રભાવી કારક છે તે પોતાનું લક્ષણ દેખાડે પ્રચ્છન્ન પોતાનું લક્ષણ દેખાડશે નહીં કારણ કે પ્રભાવીની હાજરી છે તો પ્રભાવીની હાજરીમાં પ્રચ્છન્નનું લક્ષણ નહીં દેખાય એટલે કે નીચો છોડ થશે નહીં પણ પ્રભાવીતાનું પોતાનું લક્ષણ આવશે બરાબર છે એ પ્રભાવી લક્ષણ આવશે એટલે કે કેપિટલ ટી નું લક્ષણ આવશે તો કેપિટલ ટી નું લક્ષણ શું હતું ઊંચો છોડ તો અહીં લક્ષણ શું આવશે ઊંચો છોડ તો છોડ કેવો બનશે ઊંચો આ છોડ કેવો બનશે ઊંચો આ છોડ પણ કેવો બનશે ઊંચો અને આ છોડ પણ કેવો બનશે ઊંચો એનો મતલબ કે પહેલી પેઢીમાં પહેલી F1 પેઢીમાં બધા જ છોડ ઊંચા થયા બરાબર છે બધા જ છોડ ઊંચા થયા એટલે મેન્ડલને પ્રશ્ન થયો હતો કે ભાઈ પિતૃ પેઢીમાં તો નીચો છોડ હતો તો બાળ પેઢીમાં કાંઈ લક્ષણ આવ્યું જ નહીં બરાબર છે એ પ્રશ્ન નિવારણ માટે એમણે શું કર્યું F1 પેઢીના છોડ વચ્ચે સ્વફલન કરાવ્યું બરાબર છે સ્વફલન કરાવ્યું તો લક્ષણ આપણે F1 પેઢીમાં સ્વફલન થતા એટલે F1 પેઢીને બે છોડ લેવાના થાય બરાબર છે તો F1 પેઢીના કોઈ પણ બે છોડ લઈ લઈએ આપણે કેપિટલ ટી સ્મોલ ટી અને બીજો કોઈ પણ લેશું તો ઈ થશે કેપિટલ ટી સ્મોલ ટી બરાબર F1 પેઢીના બે છોડ જે લીધા તેમના વચ્ચે સ્વફલન કરાવીએ તો ફરીથી એના જે બીજ છે તેમાં અર્ધીકરણ થવાનું છે અર્ધીકરણ થશે એટલે આમાંથી એક કેપિટલ ટી અહીંયા આવશે અને એક સ્મોલ ટી અહીં આવશે આમાંથી પણ એ પ્રમાણે કેપિટલ ટી અહીં આવશે અને સ્મોલ ટી અહીં આવશે એક એક ટ્રાન્સફર થાય વિશ્લેષણ પ્રમાણે જુદા પડે બરાબર આગળ વાત કરીએ તો F2 પેઢીમાં શું થાય સમજો મિત્રો બહુ અગત્યનું છે F2 પેઢીમાં શું થશે તો ફરીથી પહેલા સાથે પહેલું એટલે કેપિટલ ટી સાથે કેપિટલ ટી પહેલા સાથે પહેલું આવી ગયું પહેલા સાથે બીજું એટલે કેપિટલ ટી સ્મોલ ટી અહીં બીજા સાથે પહેલું બરાબર તો કેપિટલ પહેલા લખશું અને બીજા સાથે બીજું બંને સ્મોલ ટી બરાબર અહીં તારણો કંઈક જુદા આવ્યા શું આવ્યું બંને કેપિટલ ટી વાળા આવ્યા બંને સ્મોલ ટી વાળા પણ આવ્યા અને આ પ્રમાણે F1 પેઢીમાં હતા એ પ્રમાણે પણ આવ્યા બરાબર છે તો બંને કેપિટલ ટી વાળા આવ્યા તેને શું કહી શકાય ઊંચા છોડ તો આ છોડ ઊંચા થયા આ છોડ થયા નીચા અને આમાં પ્રભાવી જનીન ટી હાજર છે એટલે છોડ થયા ઊંચા ટૂંકમાં આ રીતે તમે લખો તો પણ તમને તારણ તો મળવાનું છે કે ભાઈ ત્રણ છોડ છે એ ઊંચા થયા અને એક છોડ નીચો થયો તો એમાં પણ ત્રણ જેમ એકનું તારણ મળ્યું બરાબર છે ત્રણ જેમ એકનું પ્રમાણ જે મળ્યું એ પ્રમાણે પણ મળ્યું છે એટલે કે ત્રણ છોડ ઊંચા થયા અને એક છોડ નીચો થયો બરાબર છે હવે પોનેટ સ્ક્વેર દ્વારા પણ સમજીને કે ભાઈ રેજિનાલ્ડ જી પોનેટ દ્વારા જે સ્ક્વેર આપવામાં આવેલ હતો આપણે આ રીતે ન જોઈએ આમ વિચારીએ તો રિઝલ્ટ મળે કે નહીં સમજી લઈએ અહીં શું જોવાનું થાય આપણે અહીં જે જન્યુ છે ને એ લખવાના છે એટલે કે જે પી પેઢી હતી તેના જે જન્યુ મળ્યા એને આપણે આ રીતે જોઈન્ટ નથી કરતા
સીધા આપણે પુનેટ સ્ક્વેરમાં મૂકી દઈએ. ક્લિયર? જો આ બે કેપિટલ જન્યુ કેપિટલ ટી ને અહીં મૂકા બરાબર, અને બે સ્મોલ ટી ને અહીં મૂકા બરાબર છે. F1 પેટીમાં શું થાય એની ચર્ચા કરીએ તો જોતા જઈએ. સમજો, અહીં આપણે આને સાથે લેશું, જે ખાનામાં જે ભેગા થાય એને લખવાના થાય, એટલે કે અહીં કેપિટલ ટી અને સ્મોલ ટી આવશે બરાબર છે. અહીં કેપિટલ ટી અને આ સ્મોલ ટી અહીં આવશે. અહીં આગળ વધીએ તો આમ જશું ને આને આમ આવશું, તો આપણે કેપિટલ ટી અને સ્મોલ ટી પણ આમ આવશે. અને આમાં આમ આગળ વધીએ અને આમ આમ આગળ વધીએ તો બંને અહીંયા પણ એ જ મળશે, કેપિટલ ટી સ્મોલ ટી. એટલે F1 પેટીમાં જોવું જોઈએ ચારે ચાર કેપિટલ ટી સ્મોલ ટી નું કોમ્બિનેશન મળ્યું આ પ્રમાણે જ. ચારે ચાર ઊંચા છોડ થયા એટલે બધા જ છોડ ઊંચા થયા બરાબર. F2 પેટી માટે પણ સ્કોર જોઈ લે તો જો જે F2 ના જની લખવાના કેપિટલ ટી સ્મોલ ટી, અહીંયા પણ કેપિટલ ટી સ્મોલ ટી લખ્યા બરાબર. હવે જોઈએ તો અહીં આ ખાનામાં કેપિટલ ટી સાથે મળશે તો બંને કેપિટલ ટી, આ ખાનામાં કેપિટલ ટી અને સ્મોલ ટી સાથે મળશે, આ ખાનામાં કેપિટલ ટી અને સ્મોલ ટી સાથે મળશે, જ્યારે આ ખાનામાં સ્મોલ ટી અને સ્મોલ ટી સાથે મળશે. એનો મતલબ કે કેપિટલ ટી વાળા પછી કેપિટલ ટી અને સ્મોલ ટી ના કોમ્બિનેશન વાળા પણ મળ્યા અને સ્મોલ ટી વાળા પણ મળ્યા. એટલે કે ત્રણ પ્રકારે અલગ અલગ જટિલ બંધારણ વાળા છોડ મળ્યા બરાબર છે. જે કેપિટલ ટી વાળા મે મળ્યા એ કેટલા છે? એક. વિષમયુગ્મી જનીન વાળા મળ્યા એ કેવા મળ્યા? બે. સમયુગ્મી નીચા જનીન મળ્યા કેટલા મળ્યા? એક છોડ. તો તારણ ની વાત કરીએ તો અહીં જે તારણ મળ્યું એ બે પ્રકારે મળી શકે, સ્વરૂપ પ્રકાર પ્રમાણ પણ મળી શકે અને જનીન પ્રકાર પ્રમાણ પણ મળી શકે. ઘણી વખત પ્રશ્ન પૂછે છે તો ખાસ યાદ રાખવાનું, સ્વરૂપ પ્રકાર એટલે જે સ્વરૂપ દેખાડે, ઊંચા છોડ છે કે નીચા છોડ બરાબર છે. સ્વરૂપ દેખાડે તો ત્રણ છોડ ઊંચા છે, એક છોડ નીચો થયો તો પ્રમાણ આવશે ત્રણ, જેમ એક કૌંસમાં લખી શકીએ આપણે ઊંચા જેમ નીચા બરાબર. જ્યારે જનીન પ્રકાર પ્રમાણ પૂછે તો જનીનને ક્યાં ધ્યાનમાં રાખવાના? અહીં આ છે તે કેપિટલ ટી સ્મોલ ટી વાળા. ક્લિયર? તો એમાં પ્રમાણ શું મળ્યું? એક જેમ બે જેમ એક બરાબર. તો શું લખશું આપણે? એક જેમ બે જેમ એક, એટલે કેપિટલ ટી જેમ કેપિટલ ટી સ્મોલ ટી જેમ સ્મોલ ટી સ્મોલ ટી બરાબર છે. બંને કેપિટલ ટી વાળા એક, બંને સ્મોલ ટી વાળા પણ એક, પણ કમ્બાઈન હોય કેપિટલ ટી સ્મોલ ટી એવા કેટલા મળ્યા? બે. અહીં શું થશે? બંને સ્મોલ ટી તો સમયુગ્મી એક સરખા છે, બંને કેપિટલ તો પણ સમયુગ્મી, અહીંયા એક કેપિટલ ને સ્મોલ એટલે કે શું? વિષમયુગ્મી. કેપિટલ ટી હાજર હોય તો ઊંચા, કેપિટલ ટી ગેરહાજર હોય તો સ્મોલ ટી ને કારણે બંને નીચા થશે. ક્લિયર? તો આ સંપૂર્ણ વાત થઈ એક સંકરણના પ્રયોગની અથવા તો એક જનીનનું વારસાગમન. ક્લિયર? તો મિત્રો તમને બધી જ વાત આની અહીં સમજાવી દીધી છે. આને આધારે જે વૈકલ્પિક પ્રશ્નો પૂછાતા હોય અથવા તો જે મોટા પ્રશ્નો પૂછાતા હોય તેની ખાસ બધી જ માહિતી આમાં આવી ગઈ છે. ફરીથી દરેકે દરેક મુદ્દાને રિપીટ કરી લેજો, કાંઈ ન સમજાય તો મને પણ તમે પૂછી શકો છો. ક્લિયર? તો આજના પ્રશ્નો લખી લઈએ તો અહીં તમને નીચે સ્ક્રીન પર આજના પ્રશ્નો આપેલા છે તે તમારી નોટબુકમાં પણ લખી લેજો. ક્લિયર? અને આજને આજ તૈયાર કરી લેજો કે જેને કારણે જેમ જેમ આગળ વધીએ તેમ તેમ તૈયારી તમારી સાથે થતી જાય. ક્લિયર? તો આજ પૂરતું એટલું રાખીએ છીએ, નેક્સ્ટ લેક્ચરમાં આગળ વધીશું. ત્યાં સુધી વાંચતા રહેજો, તૈયારી કરજો. જય હિન્દ.